હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાઠીગરા. કુક વિથ કવિતામાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ખાંડવી. આમ તો પાટોડી પણ કહેવાય છે, પણ ખાંડવી આજે બનાવશું ખાંડવી. તો આપણે 1 વાટકો ચણાનો લોટ લેવાનો છે અને 1 વાટકો દહીં લેવાનું છે અને 1 ચમચી મીઠું અને થોડીક હિંગ અને થોડું હળદર અને આદુ મરચાંની પેસ્ટ. આપણે ચણાનો લોટ 1 વાટકો લીધો છે, તો 2 વાટકા આપણે પાણી લેવાનું છે, ડબલ લેવાનું છે અને 1 વાટકો દહીં લેવાનું છે. ચણાનો લોટ 1 વાટકો હોય તો દહીં 1 વાટકો લેવાનું છે. અને આપણે આ બેટર બનાવીએ. જો તમારે જાજુ બનાવવું હોય તો 2 વાટકા હોય તો તમારે 4 વાટકા પાણી લઈ શકો છો. ડબલ માપ કરી નાખવાનું. હવે આપણે આમાં એડ કરીએ 1 વાટકો દહીં, થોડીક હળદર નાખીએ અને આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. હવે થોડીક હિંગ એડ કરવાની છે અને આદુ મરચાંની પેસ્ટ, એનાથી ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે એને હલાવી લઈએ, બધું મિક્સ કરી નાખીએ. આપણું બેટર રેડી કરીએ. એમાં લમ્સ ન રહે એ પ્રમાણે હલાવતું જવાનું છે. હવે આપણે જે 2 વાટકા પાણી લીધું છે એ આમાં એડ કરીએ. 1 વાટકો ચણાનો લોટ હતો ને, તો આપણે 2 વાટકા ડબલ પાણી લેવાનું છે. જો તમારે વધારે કરવી હોય તો તમે એ પ્રમાણે માપ લઈ શકો છો. એકદમ હલાવવાનું, લમ્સ ન રહે એમ એક રસ આપણે બેટરને કરી નાખવાનું. હવે લમ્સ ન રહે એના માટે આપણે આ બેટરને ગાળી લેવાનું છે, જેથી લમ્સ ન રહે. તો આ ચાયણીમાં આપણે આ બેટર નાખી બધું હલાવી અને આપણે ગાળી લઈએ, જેથી નીચે કોઈ કોરો લોટ રહી ગયો હોય અથવા કોઈ લમ્સ ગાંગડી રહી ગઈ હોય ચણાના લોટની, તો એમાં ચડાઈ જાય. આપણે બેટર ચડાઈ ગયું છે. જો ચડાઈ ગયું એટલે મસ્ત થઈ ગયો ને, એકદમ એક રસ સરસ થઈ ગયું છે. હવે આપણે આને એક પેન લઈએ. જોયું, આવું જ આપણે રાખવાનું છે. આપણું પરફેક્ટ માપ છે ખાંડવીનું, આવી રીતે રાખવાનું છે. એક પેન લેવાનું છે, એમાં આપણા બેટર છે એમાં એડ કરવાનું છે. ગેસ આપણો ચાલુ કરવાનો છે, ધીમો મીડિયમ આંચ રાખવાનો છે, તો ફૂલ ગેસ રાખવાનો. હલાવવાનું, ધીમે ધીમે હલાવવાનું છે અને આ હલાવતા જ રહેવાનું છે. તો શું કે ચણાનો લોટ છે તો એ બેસી જાય છે, નીચે ચોટી જાય છે. એટલે ધીમે ધીમે નીચે સુધી હલાવતા રહેવાનું. આવી રીતે ધીમે ધીમે હલાવવાનું ને બધે એક સરખું હલાવવાનું, જેથી શું કે ચોટે નહીં અને આપણું ખાંડવીનું બેટર સરસ રીતે ચડી જાય, કાચું ન રહે. એ ખાસ ધ્યાન રાખવાનું. ધીમો ગેસ જ રાખવાનો, જેથી આપણું ફૂલ ગેસમાં આપણે બેટર આપણું ચોટી જાય નહીં. હવે આપણે ચેક કરી લઈએ. એક થાળીમાં તેલ મેં લગાવ્યું છે અને ચેક કરી લઈએ. આવી થાળી આપણે તૈયાર કરી નાખીએ. 2-3 થાળી આપણે તૈયાર કરી નાખીએ તેલ લગાવીને. અને તમે નીચે પ્લેટફોર્મમાં પણ કરી શકો છો. અને આવી રીતે જોયું આપણું બેટર કેવું. હવે આપણે ચેક કરી લઈએ કે આપણી ખાંડવી બેટર થઈ ગયું છે કે નહીં, એ જોઈ લઈએ. આવી રીતે હલાવવાનું. જોયું, આવી રીતે નીચે આપણા ચમચામાં છે ને ચોટી જાય નહીં, પડે નહીં ત્યાં સુધી આપણે એને પાક કરવાનું છે, શેકવાનું છે. આપણે હજી આ ચમચામાંથી નીચે પડે છે, એટલે આપણે થોડું ચેક કરી લઈએ થાળીમાં કે આપણે ખાંડવી વળે છે કે નહીં. રોલ ચેક કરી લેવાના છે, જોઈ લઈએ. સ્પ્રેડ પોળી કરીને જોઈ લઈએ. તો આપણે થોડી વાર ઠરવા દઈએ, થઈ જાય એટલે જોઈ લઈએ કે આપણો બેટર કાચું છે. તો હજી આપણે એને 10-15 મિનિટ આપણે બાફવાનું છે. તો આપણે હલાવીએ. બેટર જોયું આપણું એકદમ સરસ થઈ ગયું છે. આપણા ચમચામાંથી આવી રીતે નીચે પડે છે. ચેક કરી લઈએ આપણે થાળીમાં. હવે આપણે છે ને આ થઈ ગયું છે આપણું બેટર. તો આપણે હવે થાળીમાં સ્પ્રેડ થોડું કરી દઈએ. ચમચાથી કરી શકો છો તમે,
તાવેથાથી પણ કરી શકો છો, જે તમને ઇઝી લાગે તમે કરી શકો છો. આ થાળીમાં તમે આવી રીતે ગોળ કરી પ્લેટફોર્મ ઉપર પણ તમે તેલ લગાડી અને તમે કરી શકો છો, અને થાળીમાં બે બાજુ તમે સ્પ્રેડ કરી શકો છો. આ બેટરને અંદર પહેલાં કરવાનું અને પછી ઉપર કરવાનું, જેથી તમે ઝાઝા વાસણ ન બગડે અને ફટાફટ બેક રોલ થઈ શકે છે. આવી રીતે એકદમ પતલું પતલું ફેલાવી દેવાનું છે અને 5 મિનિટ ઠરવા દેવાનું છે. હવે આપણે એમાં સ્ટફ ખાંડવી બનાવી છે, તો એના માટે આપણે એમાં ટોપરું છે, એનું ખમણ છે, એ પણ મેં એડ કર્યું છે. આ ટોપરાનું ખમણ છે અને થોડીક કોથમીર એડ કરવાની છે. અને હવે છે ચીઝ, બધાને ભાવતું ચીઝ, આપણે એને ચીઝ એડ કરવાનું છે. આમ તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. મેં આ રેગ્યુલર લીધું છે, એટલે અત્યારે લોકડાઉન છે ને, એટલે મારા ઘરે આ હતું એટલે મેં આ નાખ્યું છે. તમે મોઝરેલા ચીઝ પણ નાખી શકો છો. હવે આપણે એના કાપા કરી નાખીએ, જેથી આપણે રોલ વાળી શકીએ. તો આપણે ધીમે ધીમે આ ચાકુથી પહેલા ધીમે ધીમે રોલ કરી નાખીએ. જોયું, આપણા રોલ વળે છે એટલે આપણું બેટર પરફેક્ટ બફાઈ ગયું છે. આવી રીતે રેડી રાખીએ બધાએ. જો તમને આમ મોટા લાગતા હોય તમે વચ્ચે એક કાપો કરી શકો છો અને તમે નાના નાના રોલ્સ વાળી શકો છો, જેથી તમને ઇઝી રહે. આવી તો ધીમે ધીમે બધું લઈ અને એકદમ નાના નાના રોલ્સ વાળી શકો છો. આવી રીતે બધા રોલ વળાઈ જાય એટલે આપણે એનો વઘાર કરવાનો છે. વઘારમાં જોયું આપણા રોલ રેડી છે. હવે આપણે વઘાર કરી નાખીએ. તો આપણે એમાં 2 ચમચી તેલ લેવાનું છે. એમાં આપણે રાઈ એડ કરવાની છે. તેલ આવી જાય એટલે આપણે એમાં રાઈ એડ કરીએ. જો તમને એમ લાગે કે ઓછું તેલ છે તો તમે એડ કરી શકો છો. જો તમને વધારે વઘાર ભાવતો હોય ખાંડવીમાં, તમે એમાં વધારે એડ કરી શકો છો. હવે આમાં એક રાઈ એડ કરવાની છે. 1 ચમચી રાઈ એડ કરો. રાઈ તતડી જાય એટલે એમાં આપણે તલ નાખવાના છે. હા, થોડુંક જીરું એડ કરો. પછી આપણે 1 ચમચી તલ એડ કરવાના છે. હવે લીમડાના પાન એડ કરવાના છે. હવે આપણે ધીમે થોડુંક તતડી જાય, રાઈ, જીરું, તલ અને આપણે મીઠા લીમડાના પાન એડ કર્યા છે, થોડા સોતળાઈ જાય એટલે આપણે એમાં થોડીક હિંગ એડ કરવાની છે. હિંગ એડ કરી અને આપણે આ જે ખાંડવી બનાવી છે એના ઉપર વઘાર કરવાનો છે. એમાં ચીઝ નાખેલું છે, એ તમને બહુ ટેસ્ટ સરસ આવશે. તમે એકવાર જરૂર બનાવજો. ઉપર ટોપરું નાખવાનું છે. વઘાર કરી ઉપર ટોપરું નાખવાનું છે. હા, તો આપણી ખાંડવી રેડી છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય અને જો તમને મારી રેસીપી ગમી હોય, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.